Very good morning, dear friends. Now, today we will discuss about unit number 4, Animal Behavior in Economic Zoology. In this unit, a 5 subunit. So, animal behavior, it's look like social behavior, courtship and reproductive behavior, parental care behavior. There are the 3 types of behavior in this unit. In the next one, economic zoology. Household insect and insect pest management. There are the 2 types of economic zoology. Now, first of all, we discuss about social behavior of honeybee. In this social behavior have 2 insect. First one is honeybee and second one is termite. Now, first one is social behavior of honeybee. Now first one is future of social behavior. Social insect always live in a large population. Social insect always live. See, a socially insect as well as also animals as well as also human beings. We all are social animal. So we are a live in together as well as also in family, as also called as familiar. Social insect is also called as familiar. Similarly, many of the animals also social animals like lion, monkey and deer families, all are a social animal which can be live in together. Now member of colony cooperate with each other for food, shelter and protection. In this colony have the polymorphisms. Polymorphisms means a part, as also called as a divided. So here we can see there are the 3 types of divided. One, queen, second, soldier and third, workers. Soldier is also called as drone. So there are all bees, all insect have the work are defined. Like some workers have the gathering the food, some workers build the hives as well as also comb, and some drones, some soldiers have the duty of protection of hive. So it's a social behavior and it's work with cooperate. Here food, shelter and protection is the main theme of this colony. Right now, next one is shelter etle chhapru ke ghar. Okay, shelter etle chhapru ke ghar. Ane polymorphism etle ke divided thavu, bhag padva. Barabar. Now next one is a caste of honeybees. Me tamne kidu to hamna ani pehla je ritna. There are the 3 types of caste. First one is queen. Queen is the
a biggest bee of this hive. Hive and comb. એટલે કે મધપૂડો. બરાબર છે, યાદ રાખી લેજો. હાઈવ એટલે પણ મધપૂડો, કોમ્બ એટલે પણ મધપૂડો. ઓકે, સો ક્વીન, ક્વીન ઇઝ ધ બિગેસ્ટ ઇન્સેક્ટ ઇન ધીઝ કોલોનીઝ. આખી કોલોનીમાં એક જ બી એવી હશે, એક જ માખી એવી હશે કે જે સૌથી મોટી હશે. After then, drone. Drone is a smaller than the queen. And worker. It's a smaller than the drone and queen. Okay, see, અહીંયા આગળ તમારે હની બી નું બિહેવિયર લખવાનું થતું હોય ત્યારે તમારે ત્રણ પોઈન્ટ ઓટોમેટિકલી આવી જાય. કે જ્યારે કાસ્ટ ઓફ હની બીઝ તમે લખતા હોય ત્યારે તમારે ત્રણ પોઈન્ટ એમ નામ કઈ રીતના લખી લેવા, તો અહીંયા આગળ એના કાસ્ટને ડિફાઈન કરી દેવાની. કઈ રીતના? તો ક્વીન ઇઝ અ બિગર ધેન, સી અહીંયા બિગર અને સ્મોલર બે જ વસ્તુ એપ્લાય કરવાની છે તમારે ત્રણ પોઈન્ટની અંદર. ક્વીન ઇઝ બિગર ધેન ડ્રોન એન્ડ વર્કર, આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ છે ડ્રોનનો, અ ડ્રોન ઇઝ સ્મોલર ધેન ક્વીન એન્ડ બિગર ધેન વર્કર. ડ્રોન છે એ ક્વીનથી નાનો છે અને વર્કરથી કેવો છે, મોટો છે. બરાબર છે. એન્ડ ડ્રોન ઇઝ અ અનફર્ટાઇલ બીઝ. ડ્રોન છે અનફર્ટાઇલ એગ્સમાંથી એ આવે છે, એટલા માટે એને અનફર્ટાઇલ બી કહી શકીએ આપણે. બરાબર છે. સો ડ્રોન. ત્રીજો પોઈન્ટ શું છે? વર્કર. અ વર્કર ઇઝ અ સ્મોલર, બંને કરતા સ્મોલ છે એટલે શું થાય, સ્મોલર જ આવશે. અ વર્કર ઇઝ સ્મોલર ધેન ક્વીન એન્ડ ડ્રોન. ગોટ ઇટ? આ ત્રણ પોઈન્ટ તમારે ફરજિયાત આવડી જ જવા જોઈએ અને આવડી જ જશે. બરાબર. સો ક્વીન, ડ્રોન એન્ડ વર્કર્સ. નાવ ધ ક્વીન ઓનલી રિપ્રોડક્ટિવ ફિમેલ. હવે આનું બિહેવિયરની બધી વસ્તુ કેવી, તો કે એનું બિહેવિયરની અંદર જોઈએ આપણે, તો કે ઓનલી રિપ્રોડક્ટિવ ફિમેલ છે એ, ખાલી અને ખાલી ઈંડા મૂકવાનું જ કામ કરે છે, બીજું કોઈ કામ નહીં કરતી ક્વીન. ઓકે, ફીડ્સ ઓન રોયલ જેલી. એ શું ફીડ કરશે? રોયલ જેલી છે એ જ ફીડ કરશે. ઓકે, રોયલ જેલી કોણ બનાવશે? તો કે વર્કર. મેટ્સ વન્સ. એક ડ્રોન જોડે એક જ વખત મેટ કરશે. બરાબર છે. એગ લેઈંગ ઇઝ ધ ઓનલી ફંક્શન. અહીંયા આગળ એનું એક જ ફંક્શન છે, શું છે? તો કે એગ લેઈંગ. બરાબર છે. રિપ્રોડક્ટિવ ફિમેલ છે એટલે ઓબ્વિયસલી એનું એગ લેઈંગનું જ એનું કામ હશે, એનું એક જ ફંક્શન હશે, હે ને. સેક્રેટ્સ ક્વીન ફેક્ટર. સિક્રેટ્સ ક્વીન ફેક્ટર. અહીં જે ક્વીન ફેક્ટર છે, બરાબર છે, એ એને જ આગળ વધારશે, એના જ વંશને આગળ વધશે. એવું નહીં કે ડ્રોનમાંથી એકાદી ક્વીન આવશે કે પછી વર્કર્સમાંથી એકાદી ક્વીન આવશે, એમ નહીં. જે ક્વીન છે એના એક લેઈંગમાંથી જ ક્વીન આવશે. ગોટ ઇટ? નાવ નેક્સ્ટ વન ઇઝ ડ્રોન. હેપ્લોઇડ મેલ developed from unfertilized egg. હવે જો હેપ્લોઇડ એટલે શું? કે ક્રોમોઝોમ હોય એ પેરમાં હોય છે, પણ અહીંયા આગળ જે ક્રોમોઝોમ છે એ અનપેરમાં હોય, ધેટ ઇઝ કોલ્ડ ઇઝ હેપ્લોઇડ. અને એનું ઓપોઝિટ શું આવશે? તો કે ડિપ્લોઇડ. ડિપ્લોઇડ મીન્સ અ ક્રોમોઝોમ પેર. એટસે ક્રોમોઝોમ હોય એ પેર ની અંદર હોય, ધેટ ઇઝ ધ ડિપ્લોઇડ, અને અનપેર ની અંદર હોય, ધેટ ઇઝ ધ હેપ્લોઇડ. ઓકે, સો હેપ્લોઇડ મેલ્સ ડેવલપ્ડ ફ્રોમ અનફર્ટિલાઇઝ્ડ ઈગ. ક્વીન છે એ ટુ ટાઈપ્સ ના એગ લેઈંગ કરશે. પેલું છે ફર્ટિલાઇઝ્ડ એગ અને અનફર્ટિલાઇઝ્ડ એગ.
અહીંયા આગળ એવું છે કે જેટલા ફર્ટિલાઇઝડ એગ હશે તો એ ફર્ટિલાઇઝડ કેવા હશે? તો કે વર્કર અને ક્વીન બનશે. અનફર્ટિલાઇઝડ હશે એ કેવા હશે? તો કે એ બનશે મેલ, અને એનું કામ હશે તો કે સોલ્જરનું, એઝ ઓલ્સો મેટિંગ, અને એને કહેવાશે ટ્રોન. સો હેપ્લોઇડ મેલ ડેવલપ ફ્રોમ અનફર્ટિલાઇઝડ ઈગ ડાય શોર્ટલી આફ્ટર મેટિંગ. ક્વીન જોડે વન ટાઈમ મેટ કરશે અને ડાયરેક્ટલી એ ડેડ થઈ જશે. આવું ડેડ છે એ તમારી એસવાયની અંદર આવી ગયેલું છે. કર્ટરશીપ, એનિમલ કર્ટરશીપ અથવા તો કર્ટરશીપ બિહેવિયરની અંદર સ્પાઈડર હતો, એ સ્પાઈડરની અંદર પણ આ રીતના હશે. જ્યારે મેલ અને ફિમેલ મેટ કરશે ત્યારે એની અંદર આફ્ટર મેટિંગ મેલ છે એ ડેડ થઈ જશે. ઓકે, સો એ જ રીતના હનીબીની અંદર પણ આ રીતના હશે. જ્યારે ડ્રોન છે એ ક્વીન જોડે મેટિંગ કરશે ત્યારે વિધિન અ શોર્ટ ટાઈમ એ ડેડ થઈ જશે. દે આર ડિપેન્ડન્ટ એન્ડ બેગિંગ હની ફ્રોમ ધ વર્કર્સ. ડિપેન્ડન્ટ રહેવું અને બેગિંગ્સ એટલે કે માંગવું, બેગિંગ્સ એટલે માંગવું થાય. અ હની ફ્રોમ ધ વર્કર્સ, હની જે હની વર્કર્સ છે, બરાબર છે, વર્કર્સ જોડેથી એ હની માંગશે અથવા તો એના ઉપર ડિપેન્ડ રહેશે. કટેટ. ડ્રોન ઇઝ અ હેપ્લોઇડ, ફર્સ્ટ વન ઇઝ હેપ્લોઇડ, સેકન્ડ પોઈન્ટ ઇઝ અનફર્ટિલાઇઝડ, ત્રીજો પોઈન્ટ છે ઇઝ છે ડાય શોર્ટલી, ફોર્થ વન ઇઝ ડિપેન્ડન્ટ, એન્ડ ફિફ્થ વન ઇઝ બિગેન હની ફ્રોમ ધ વર્કર્સ. કટેટ. આટલી વસ્તુ યાદ રાખવાની છે. નાવ નેક્સ્ટ વન ઇઝ વર્કર્સ. ઇમ્પરફેક્ટલી ડેવલપ ફિમેલ ફ્રોમ ફર્ટિલાઇઝડ એગ. જો પરફેક્ટલી હોય તો એ શું કહેવાશે? ક્વીન. બટ હિયર ધ વર્કર ઇઝ ઇમ્પરફેક્ટ હશે. સો ઇમ્પરફેક્ટ હશે એટલે શું થશે? તો કે એ એગ લેઈંગ નહીં કરી શકે. જે વર્કર છે એ સાઈઝની અંદર મોટું નહીં થઈ શકે જેટલી ક્વીન છે એટલી, બરાબર. સો ઇમ્પરફેક્ટલી ડેવલપ્ડ ફિમેલ, અને કેવી છે? તો કે ફિમેલ છે, મેલ નથી, ફિમેલ છે. ફ્રોમ ફર્ટિલાઇઝડ ઈગ, ક્યાંથી હશે? તો કે ફર્ટિલાઇઝડ એગમાંથી, બરાબર. સ્મોલર ઇન સાઇઝ ધેન ક્વીન એન્ડ ડ્રોન. દે આર રિસ્પોન્સિબલ ફોર મેન્ટેનન્સ એન્ડ વેલફેર ઓફ ધ કોલોની. વેલફેર એટલે કાળજી રાખ. શું રિસ્પોન્સિબિલિટી છે એની, વર્કરની? તો કે જે કોલોની છે અથવા તો કોમ્બ છે અથવા તો હાઈવ છે એને મેન્ટેનન્સ રાખવી, મેન્ટેન રાખવું. સપોઝ લાઈક સમર સિઝન હોય, ઉનાળાને સિઝન હોય, તો ઉનાળાને સિઝનમાં એ પાણીવાળી પાંખો કરીને અને એના જે વચ્ચેના ભાગની અંદર જે લાર્વા એગ ને બધી વસ્તુ હશે તો એને ઠંડુ રાખશે. પાણી આજુબાજુ ફફડાવશે, પાંખો ફફડાવશે, એટલે શું થશે? તો કે ઠંડુ રહેશે. એ જ રીતના સારું જે લાર્વા છે તો એને ફીડ કરાવશે, એટલે કે એને ફૂડ આપશે. પછી એ જ રીતના જે કોમ્બ છે એને વધારો કરવાનો હોય તો ત્યારે બિલ્ડઅપ કરશે એના વેક્સ દ્વારા. ઓકે, આવા બધા જે કામ છે
એ વર્કર્સ કરશે. અહીંયા આગળ આપણે જરાક જોઈએ લેબર એક્ટિવિટીઝ કઈ કઈ છે. આ ડ્યુરિંગ ફર્સ્ટ હાફ મેં તમને હમણાં પહેલાં કીધું એ જ રીતના આવું બધું આવશે. લેબોરેટરી એક્ટિવિટી ઓફ વર્કર્સ ડ્યુરિંગ ફર્સ્ટ હાફ ઓફ હર લાઈફ. પહેલો હાફ જ્યારે એ બહાર નીકળશે એના સેલમાંથી ત્યારે ફર્સ્ટ હાફ શું હશે? તો કે ઇન્ડોર એક્ટિવિટી આવશે, જેમ કે સિક્રેશન ઓફ રોયલ જેલી, બીઝ વેક્સ, આ બધી વસ્તુને સિક્રેટ કરશે રોયલ જેલી અને બીઝ વેક્સને. ફીડિંગ ઓફ બ્રૂડ એન્ડ ક્વીન, બ્રૂડ એટલે કે નાના નાના બચ્ચાઓ. અહીંયા આગળ આપણે બ્રૂડને શું કહેશું? તો કે પ્યુપા, ઓકે, અથવા તો લાર્વા. ક્વીન અને બ્રૂડને ફીડિંગ આપશે. એ જ રીતના બિલ્ડિંગ કોમ્બ્સ, કોમ્બ એટલે મધપૂડો. ક્લિનિંગ, વેન્ટિલેશન્સ, એટલે વેન્ટિલેશન એટલે કે હવા ઉજાસ રાખવું, અથવા તો હવાને એ કઈ રીતના વેન્ટિલેટ કરી શકે છે કોમ્બને, એ એનું કામ છે. કુલિંગ કરવું, ગાર્ડિંગ કરવું, બરાબર છે. ઇવેપોરેટિંગ ધ નેક્ટર એન્ડ સ્ટોરિંગ ધ હની, અહીંયા આગળ જે મધ છે એમાંથી વધારાનું પાણી હશે એને ઉડાડશે, બરાબર, એને ઇવેપોરેટ કરશે અને જે મધ છે એને સ્ટોર કરશે. ક્યાં આગળ સ્ટોર કરશે? કોમ્બની અંદર અથવા તો હાઇવની અંદર. ઓકે, આ એનું ફર્સ્ટ હાફ ઓફ હર લાઈફનું કામ છે. પહેલો ભાગ એની લાઈફનો, પહેલો ફર્સ્ટ ભાગ. હવે નેક્સ્ટ જે સેકન્ડ પાર્ટ છે કે સેકન્ડ હાફ છે એ શું હશે? તો કલેક્ટિંગ ધ નેક્ટર, પોલેન, પ્રોપોલિસ એન્ડ વોટર. મધ છે કેનું બનેલું છે એ તમને ખબર જ હશે કે ફૂલના રસનું બનેલું હોય, ફૂલના રજકણનું બનેલું હોય. એ જ રીતના આપણે જે ફૂલ હોય કે પછી કોઈ પણ ઝાડ હોય તો એનો ગુંદર હોય છે ચીકણો જેલી જેવું, સો એ પ્રોપોલિસ કહી શકાય. તો અહીંયા આગળ નેક્ટર છે, પોલેન છે, પ્રોપોલિસ છે, આવા બધી વસ્તુ, વોટર છે, તો એને કલેક્ટ કરવાનું કામ છે એ સેકન્ડ હાફની અંદર હોય છે. ગોટ ઇટ? નાઉ નેક્સ્ટ વન, આઉટડોર વર્કર બીઝ. હવે અહીંયા આગળ આપણે શું જોઈએ? ઇન્ડોર. અહીંયા આગળ આપણે સપોઝ લાઈક હું તમને કહું કે આ જે વસ્તુ છે આ બધી વસ્તુ શું છે? તો કે ઇન્ડોરની વસ્તુ છે. તો કે સિક્રેશન, રોયલ જેલી, બી વેક્સ, એ જ રીતના બ્રૂડ અને ક્વીનને ફિટ કરાવવું, બિલ્ડિંગ કોમ છે, ક્લિનિંગ છે, વેન્ટિલેશન છે, કુલિંગ છે, ગાર્ડનિંગ છે, ગાર્ડિંગ છે, સોરી, ઇવેપોરેટિંગ છે, એ જ રીતે નેક્ટરને સ્ટોર કરવાનું છે, હનીને સ્ટોર કરશે. નાઉ ધેટ ઇઝ ધ ફર્સ્ટ હાફ ઓફ હર લાઈફ. નેક્સ્ટ વન ઇઝ ડ્યુરિંગ સેકન્ડ હાફ. સેકન્ડ હાફની અંદર શું આવશે? તો કે આઉટડોર એક્ટિવિટી આવશે અને એની અંદર શું આવશે? કલેક્ટર અથવા તો કલેક્શન ઓફ નેક્ટર, પોલેન, પ્રોપોલિસ એન્ડ વોટર, આટલી વસ્તુ આવશે. ગોટ ઇટ? નાઉ નેક્સ્ટ વન ઇઝ આઉટડોર વર્કર્સ. સો આઉટડોરની અંદર શું આવશે? કે સર્ચિંગ એન્ડ ગેધરિંગ. સો સર્ચર બી સર્ચિસ ધ ફૂડ, વેર એઝ ગેધરર બીઝ ગેધર ધ ફૂડ. અહીં કરશે સર્ચર બી હશે, ખાસ કરીને સ્પેશિયલ એક આખે આખું આપેલું જ હશે કે ભાઈ આ જે બી હની બી છે એ સ્પેશિયલ એક જ કામ કરે છે સર્ચિંગનું, ક્યાં આગળ ફૂડ છે એ સર્ચ કરશે. અને આ જે સર્ચ કરશે એટલે અહીંયા આગળ એ કઈ જગ્યાએ સર્ચ આવેલું છે, કઈ રીતના, કઈ બાજુ આવેલું છે, એ બધી વસ્તુના લીધે એક પર્ટિક્યુલરલી ડાન્સ કરશે. અને આ જે ડાન્સ હશે એ કેવો હશે? તો કે એક હશે આ રાઉન્ડ ડાન્સ હશે અને એક હશે એ છે વેગલ ડાન્સ. હવે વેગલ ડાન્સ એટલે કેવો હશે?
તો કે એ વચ્ચેના ભાગમાંથી ગોળ ગોળ આવી રીતના ફરશે, પછી એક રાઉન્ડ મારશે, હાફ રાઉન્ડ મારશે, વળી પાછું ઝિગઝેટમાં ફરશે અને વળી પાછું એક એને ઓપોઝિટ સાઈડમાં આવી રીતના એ રાઉન્ડ ફરશે. ધેટ ઇઝ ધ વેકલ ડાન્સ. અને આ જે વસ્તુ છે એ એના કોમ્બ છે, આ કોમ્બ બરાબર છે. તો કોમ્બની આજુબાજુના ભાગની અંદર આખે આખો એ રાઉન્ડ ફરશે. ધેટ ઇઝ ધ રાઉન્ડ ડાન્સ. ગોટ ઇટ? હવે વેગલ ડાન્સ અને રાઉન્ડ ડાન્સ ક્યારે કરશે કે જ્યારે 100 મીટર અહીંયા આગળ જે 100 મીટર છે, તો 100 મીટર કરતા જ્યારે નજીકમાં હશે, એટલે કે લેસ ધેન 100 મીટર, ધેટ ઇઝ ધ રાઉન્ડ ડાન્સ. એન્ડ 100 મીટર કરતા જો વધારે હશે તો ત્યારે એ હની બી છે, સર્ચર હની બી, એ કયો ડાન્સ કરશે? તો કે વેગલ ડાન્સ. ગોટ એટ ધીસ પોઈન્ટ? વેગલ ડાન્સ એન્ડ રાઉન્ડ ડાન્સ. રાઉન્ડ ડાન્સ વેન પરફોર્મ ધ ફૂડ સોર્સ ઇઝ નિયર અબાઉટ હાઈવ્સ લાઈક લેસ ધેન 100 મીટર્સ. એન્ડ ધ વેગલ ડાન્સ, વેગલ ડાન્સ ઇઝ પરફોર્મ વેન 100 મીટર એબોવ ધ ફૂડ ફ્રોમ ધી હાઈવ્સ. ગોટ ઇટ? સો વેગલ ડાન્સ એન્ડ રાઉન્ડ ડાન્સ. ઓકે, સી ધીસ ઇઝ ધ રાઉન્ડ ડાન્સ એન્ડ ધીસ ઇઝ ધ વેગલ ડાન્સ. ઓકે, જે બાજુમાં ફૂડ હશે, જે બાજુ ફૂડ હશે, તો આ જે ફૂડ હશે, આ ભાગની અંદર ફૂડ હોય અહીંયા આગળ, તો આ જે ભાગની અંદર ફૂડ હશે એટલે શું કરશે? તો કે અહીંયા આવશે રાઉન્ડ ડાન્સ, અને સામેના ભાગમાં આવશે ઝિગઝેટ આવશે. અહીંયા આગળ ઝિગઝેટ નથી દોરેલું, બટ આ જે બીઝ છે એ ઝિગઝેટ ફરશે આખી આખી, બરાબર છે? સો ઇટ્સ અ ઝિગઝેટ. વચ્ચેના ભાગમાં ઝિગઝેટ હશે એન્ડ બાજુના ભાગમાં અને એના સાઈડ બાય સાઈડ એ અર્ધ ગોળાકાર ફરશે. રાઈટ? અને એ જ રીતના આ છે એનો રાઉન્ડ ડાન્સ, બરાબર છે? સો ધેટ ઇઝ ધ રાઉન્ડ ડાન્સ એન્ડ વેગલ ડાન્સ. ધ સર્ચર બી રન ઇન સર્કલ. This dance indicate that the food source is less than 100 meter from the hives, as well as also vagal dance. This dance indicate that the food source is located more than 100 meters. And the searchers run from a short distance in straight line and that move in the semicircle. See, here the are visible of the semicircle. Got it? As also which direction the honeybee will be perform a wiggle dance. અહીં આગળ આપણે જોઈએ તો wiggle dance છે એ કઈ રીતના પરફોર્મ કરશે. તો સપોઝ લાઈક અહીંયા wiggle dance પરફોર્મ કરે છે, એનો હાઈ આવેલું છે, બરાબર? આ એને મોટામાં બતાવેલું છે અહીંયા આગળ. સપોઝ લાઈક હું તમને કહું, તો આ રીતના એને મોટું બતાવેલું છે, આ હાઈવ છે, અને આ હાઈવને એને મોટામાં કન્વર્ટ કરેલું છે. સો અહીંયા આગળ જે વેગલ ડાન્સ છે એ કઈ રીતના કરશે? તો કે આ હાઈવ છે એના એક્ઝેક્ટ સામેના ભાગમાં છે, બરાબર? તો એ સામેના ભાગમાં વેગલ ડાન્સ કરશે, આવી રીતના સીધો વેગલ ડાન્સ કરશે. આ ભાગ છે, આ ભાગની અંદર છે વેગલ, આ જે હાઈવ છે એને આજુબાજુ આ રીતના અહીંયા વેગલ ડાન્સ કરશે, આ રીતના, બરાબર છે? તો આ જે ભાગ છે એના એક્ઝેક્ટ સામેના ભાગની અંદર ફૂડ સોર્સ અવેલેબલ છે. ઇટ મીન્સ ફૂડ સોર્સ ઇઝ અવેલેબલ
इज अ स्ट्रेट डायरेक्शन। एज रीतना अहीं आगळ छे तो आ जे सन छे एना सामेना भागमां करशे, आ सन छे एना ऑपोजिट डायरेक्शनमां करशे, आ बाजुना भागमां करशे। दैट मीन्स के सन अने आ सन दर्शाव्यो छे, आ सन अने आ हाइव अने एना ऑपोजिट भागमां, दैट मीन्स के एना ऑपोजिट भागमां फूड अवेलेबल छे। आ सन छे इट मीन्स के जे मधमाखी छे, जे बी छे, ए सूर्य ने आखे आखो एने टार्गेट करे छे के सूर्यना प्रकाश के सूर्यना आधारे आपणे जे जूना जमानामां आपणे घड़ियाळ જોવાની હોય કેટલા વાગ્યા તો આપણે સૂર્ય સામે જોઈને કહીએ કે નિયર અબાઉટ 4 કે 5 વાગ્યા હશે। એ જ રીતના જ્યારે સૂરજ ઉગતો હોય 9-10 વાગતા હોય ત્યારે આપણે કહી શકીએ કે આટલો સૂરજ ઉગેલો છે, એટલે 9-10 વાગેલા હોય। તો એ જ રીતના ઘણા બધા જે એનિમલ છે એ સનને પ્રાયોર માનીને કે સનને પ્રાયોરિટી આપીને એનું ડાયરેક્શન નક્કી કરતા હોય છે। ઓકે, સો સૂર્યપ્રકાશ જે દિશામાં છે અને સૂર્યપ્રકાશને સીધે સીધમાં હોય, દેટ ઇઝ મીન ફૂડ સોર્સિસ સૂર્યની જોડે જોડે છે, એટલે કે એ દિશામાં છે। હવે સૂર્યથી ઓપોઝિટ ભાગમાં જો વેગલ ડાન્સ કરતા હોય તો સૂર્યના ઓપોઝિટ ભાગમાં એનો ફૂડ સોર્સ છે। હવે સૂર્યની ઓપોઝિટ કે એના સામેના ભાગમાં નથી તો તો એ સૂર્યને ડાયરેક્શન કરીને, સૂર્યને ડાયરેક્શન કરીને કેટલા ભાગની કઈ રીતના, તો કે અહીંયા આડી રીતના કરે છે। જો જે રીતના સૂર્યપ્રકાશ છે એને આખે આખો રેફરન્સ લીધેલો છે, સૂર્યપ્રકાશને રેફરન્સ લઈને અને આ જે હાઈવ છે એ એક ટિલ્ટ લેવલમાં, એટલે કે આડો ટિલ્ટ, એટલે કે આડો, બરાબર છે, આડા વેગલ ડાન્સ કરશે। એટલે એનો મતલબ એમ થાય કે 60 ડિગ્રી જેટલો આડો આવશે, એટલે કે જે ફૂડ સોર્સ છે એ આડા ભાગની અંદર હોઈ શકે છે, બરાબર છે, ખ્યાલ પડ્યો વેગલ ડાન્સ। નાવ નેક્સ્ટ વન ઇઝ કેરેક્ટરિસ્ટિક્સ ફ્યુચર ઓફ બીસ teaches us a lesson of work and work with cooperation. આપણે શીખવાડે કે મધમાખીની જેમ ભેગા રહેતા શીખો, એ જ રીતના એક પર્ટિક્યુલરલી ડિવિઝન વાઇઝ વર્ક કરવાનું કે પછી ઓર્ગેનાઇઝ કરવાનું, કોઈ પણ સિસ્ટમ એને વ્યવસ્થિત ઓર્ગેનાઇઝ કરવાનું, જેમ કે ટીવાયની એસવાયની અંદર ટર્માઇટ આવેલું છે, ટર્માઇટની અંદર અલગ અલગ પ્રકારના તમને ખ્યાલ હોય તો ડિવાઇડેડ કરેલા હતા ટર્માઇટને, જેમ કે પહેલાં છે કિંગ અને ક્વીન હતું, પછી લેબર હતું, પછી સોલ્જર હતું, સોલ્જરની અંદર પાછા બે ભાગ હતા, મેન્ડિબલ અને નોન મેન્ડિબલ, ખ્યાલ હોય તો યાદ આવતું હોય તો, બરાબર છે। તો આ રીતને એક પર્ટિક્યુલરલી મસ્ત રીતે એરેન્જ કરેલું છે કે જેના લીધે એ સૌથી સારામાં સારું નેસ્ટિંગ કહી શકાય એને, સેકન્ડ નંબર ઉપર સારામાં સારું નેસ્ટિંગ છે એ છે હનીબીનું, કે જેની અંદર સારામાં સારું એનું એરેન્જમેન્ટ થઈ શકતું હોય છે। અ મીડિયમ સાઇઝ કોલોની હોય તો એની અંદર આપણે એક ક્વીન હોય અને 300-500 જેટલા ડ્રોન હોય, અને જે વર્કર્સ છે એ 25,000 થી લઈને અને 35,000 જેટલી વર્કર કામ કરતા હોય છે મીડિયમ સાઇઝ। ઓકે, જો વધારે પડતી સાઇઝ હોય તો એમાં એ ડબલ થઈ જતા હોય છે, 25,000 ને 35,000 ને બદલે ડાયરેક્ટ 45,000-50,000 થઈ જતા હોય, ડ્રોનની સંખ્યા 800-900 થઈ જતી હોય અને ક્વીન છે એ એક જ રહેશે। ઓકે, ડ્રોન ડાય આફ્ટર મેટિંગ એ પહેલાં આવી ગયેલું છે। અ વર્કર બીઝ પોસેસ પાવરફુલ સ્ટિંગ વિથ પોઈઝન, હવે જો વર્કર છે એને આગળ પાવરફુલ સ્ટિંગ, સ્ટિંગ એટલે કે ડંખ, વિથ પોઈઝન ગ્લેન, કેવો છે, ચેરી ડંખ હશે, ટુગેધર કોલ્ડ પોઈઝન એપરેટસ। અહીં આગળ આપણે મધમાખી કરતી હોય તો આપણે પહેલા એવો વિચાર કરતા કે ભાઈ માખી કરડી છે, અને ખાસ કરીને મેલ હોય છે, બટ
અહીંયા આગળ કોણ આપને કેડતે બાઇટિંગ કરે છે, અહીંયા આગળ કોણ આપને બાઇટ કરશે, તો કે ફિમેલ અને વર્કર. સો વર્કર બી પોસેસ અ પાવરફુલ સ્ટિંગ વિથ પોઈઝન ગ્લેન્ડ ટુગેધર કોલ્ડ પોઈઝન એપરેટસ. ગોટ ઇટ? સો નાવ વી કેન સ્વિચ ટુ અ નેક્સ્ટ પોઈન્ટ ઓફ લાઈફ સાયકલ ઓફ હનીબી. આપણે બિહેવિયર જોયું, હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું એનું લાઈફ સાયકલ. ઓકે, ખ્યાલ પડી ગયો બધાને? ઓકે, થેન્ક યુ વેરી મચ, હેવ એ ગુડ ડે.